પહેલા ભાજપના સંગઠન મંત્રી ગિરિરાજસિંહ જાડેજા વિવાદમાં આવ્યા. ઉમરગામ તાલુકા પંચાયતના પ્રમુખ રમેશ ધાંગડાએ ગિરિરાજસિંહ જાડેજા સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ગિરિરાજસિંહ જાડેજા સામે ધમકી અને જાતિ વિષયક અપશબ્દ બોલી અપમાનિત કર્યાનો આરોપ લગાવ્યો. તાલુકા પ્રમુખે જણાવ્યું હતું કે તેઓ ઝરોલી ગ્રામ પંચાયતના નવી બની રહેલી કચેરીના સ્થળ પર નિરીક્ષણ કરવા ગયા હતા. જો કે નવી બની રહેલી કચેરીનું બાંધકામ હલકી ગુણવત્તાનું હોવાથી તેમણે આ બાબતે એન્જિનિયરને ટકોર કરી હતી. ગિરિરાજસિંહ જાડેજાએ જ ગ્રામ પંચાયતની કચેરીનું બાંધકામ કરવાનો કોન્ટ્રાક્ટ લીધો હતો, જેથી તેમણે તાલુકા પ્રમુખને ફોન કરીને ધમકી આપી હતી. ગિરિરાજ જાડેજા જે ઓનર તરીકે જે કોન્ટ્રાક્ટર તરીકે પોતે કહે છે, એમણે મને કોલ કરેલો હતો. વોટ્સઅપ કોલ, બે કોલ મિસ કોલ હતા અને ત્રીજો કોલ મેં ઉપાડેલો હતો. અને એ કોલ ઉપાડતાની સાથે જ ગિરિરાજ જાડેજાએ મને ધમકી ભર્યા સ્વરે હું સંગઠનમાંથી બોલું છું અને તેમજ તમને તું પ્રમુખ તરીકે નવો છે અને આ સંગઠનને કેવી રીતે વાત કરવી સંગઠનના લોકો સાથે અને કેવો વ્યવહાર કરવો તે તને આવડતું નથી, તમને બે મિનિટમાં આ પ્રમુખ પદમાંથી ઉતારી શકું એટલી હું તાકાત ધરાવું છું. આ વાત મને સવારે ધ્યાનમાં આવી અને બંનેને મેં જિલ્લા કાર્યાલય ઉપર બોલાવ્યા. જિલ્લા કાર્યાલય ઉપર બોલાવીને બંનેની વાતો જાણી. બંનેની વાતો જાણ્યા પછી જે જિલ્લાના હોદ્દેદાર હતા એ જિલ્લાના હોદ્દેદારે પણ જો મારાથી કદાચ બોલાઈ ગયું હોય તે બાબતે દિલગીરી વ્યક્ત કરી અને માફી માંગી છે. અને જે કંઈક કામોની દૃષ્ટિએ જોઈએ જે અધૂરું કામ છે કે જે કામની અંદર જે સુધારો કરવાનો છે એ સુધારો કરી આપવા માટે પણ ખાતરી આપી છે.